સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીના મતદાન માટે 3 દિવસ બાકી રહ્યા છે ત્યારે આવતીકાલે સાંજે 5 વાગ્યાથી ચૂંટણી પ્રચારના પડઘમ શમી જશે। ચૂંટણી પ્રચાર અંતિમ ચરણમાં હોય વિવિધ રાજકીય પક્ષોના ઉમેદવારોએ મતદારોને રીઝવવા એડી ચૂંટીનું જોર લગાવ્યું છે। સુરત મહાનગરપાલિકાની 30 વોર્ડની 120 બેઠકની ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ છે। મનપાનું શાસન ટકાવી રાખવા અને વધુમાં વધુ બેઠકો ઉપર જીત મેળવવા માટે ભાજપ મુખ સીઆર પાટીલથી માંડીને તમામ ભાજપના નેતાઓએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે। કોંગ્રેસ પક્ષ દ્વારા પણ વધુમાં વધુ બેઠકો ઉપર જીત મેળવવા માટે પ્રચાર કરવામાં આવી રહ્યા છે। આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ પણ સુરત મહાનગરપાલિકામાં શાસન માટેનું સ્વપ્ન નિહાળી રહ્યા છે। પ્રચાર માટેના આજથી છેલ્લા 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો અને ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે પ્રચારના અંતિમ કલાકોમાં એડી ચૂંટીનું જોર લગાવી દીધું છે। ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષોએ ઠેર ઠેર ચૂંટણી સભા યોજીને પોતાના ઉમેદવારોની તરફેણમાં મતદાન કરવા માટે અપીલ કરી છે। અહીં ઉલ્લેખનીય છે કે આગામી 21 ફેબ્રુઆરીના રોજ સવારે 7 કલાકે મતદાન પ્રક્રિયા શરૂ થશે, જે મતદાન સાંજે 5 વાગ્યા સુધી કરી શકાશે, જેથી તંત્ર દ્વારા પણ વ્યવસ્થાને આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે।